धोरण बे विषय गणित प्रकरण 14 पक्षीओ आवे पक्षीओ जाय भाग 3 आपणे भाग 1 मां पक्षीओ आव्या अने आव्या ए जोयु अने उड़ी गया एनु पण जोयु अने केटला बगला अने हंस विशे पण जोयु अने भाग 2 मां मूळनु સસલું અને કેટલું ગા અને મૂળનું સસલું કે કેટલા ગાજર ખાઈ શકે એક અઠવાડિયા એનું જોયું. નેહાના માતાની ઉંમર નેહા કરતા કેટલી છે એટલે કેટલા વર્ષ વધારે મોટી છે એના વિશે જોયું. દાખલા ગણ્યા સરવાળા બાદબાકીના અને સાચી બસ પકડી. હવે ભાગ નંબર 3 માં આવે. હવે તમે તમારો નંબર લખો. હવે નંબર લખવાનો છે તો સાચો નંબર અહીંયા આગળ જવાબ આપેલો છે તો આપણે આપણી જાતે ને ગણવાનો છે. તો કેવી રીતના ગણીશું તો અહીંયા જુઓ કેટલા આવશે. અહીંયા આગળ અહીં 9 છે એટલે અહીંયા આગળ 79 અહીં 0 આવશે. પછી અહીંયા આગળ કેટલા છે 4 છે તો એ બાદબાકી છે ને એટલે અહીંયા આગળ 2 આવશે એટલે 4 ને 2 6 એટલે 79 ઓછા અહીંયા 20 એટલે જો અહીં 9 ના 9 6 માંથી 2 જાય એટલે 4 એટલે 4 ને 2 6 આ રીતના આવશે. હવે અહીંયા 75 છે કેટલા છે 75 એટલે અહીંયા આગળ શું આવશે અહીંયા આગળ 35 વત્તા 35 75 છે એટલે 35 વત્તા 40 એટલે 5 ના 5 4 ને 3 7 એટલે અહીંયા 75 જવાબ આવ્યો. તો આ રીતના આપણે દાખલા ગણવાના છે. જવાબ આપેલા છે અને આપણે આપણી જાતે ગણવાના રહેશે. હવે જુઓ અહીંયા 67 છે કે 35 વત્તા 32 એટલે પાકે 2 7 ને 3 ને 3 6 એટલે 67 થઈ ગયા. આ રીતના જવાબ આપેલા છે એના અને તમારે એની રકમ શોધવાની છે. હવે એના પછીનો જોઈએ 67 આપેલું છે તો શું આવશે અહીંયા 78 ઓછા કે 11 8 માંથી 1 જાય તો 7 એટલે 7 ને 1 8 થઈ ગયા ને 7 માંથી 1 જાય તો 6 એટલે 67 થઈ ગયા. તો આ રીતના પોતાના અંગે જવાબો આપેલા છે એની ઉપરથી તમારે દાખલા ગણવાના રહેશે. હવે જુઓ 75 જવાબ આપેલો છે. કેટલો આપેલો છે 75 એટલે 24 વત્તા 35 એટલે 5 4 ને 3 7 એટલે 75 જવાબ આવે. હવે અહીંયા શું છે 49 આપેલા છે. કેટલા આપેલા છે 49 એટલે 25 વત્તા 24 એટલે 5 ને 4 9 2 ને 4 એટલે 49. તો આ રીતના તમારે તમારો એમ કે કાર્ડ બસ માટે જુદા કાર્ડ બનાવવાના છે. આ રીતના તમારે કરવાનું છે. હવે પાન નંબર અહીંયા 120 ઉપર જુઓ. મારા પર ચોકડી કરો. પાન નંબર 120 પર જુઓ. મારા પર એમ કે ચોકડી કરો. ખાના આપેલા છે ચોરસ આપેલું છે એના 6 6 આપેલા છે. જો આવો આજે આપણે શિક્ષકની મદદથી મારા પર ચોકડી કરો રમત રમીશું. 10 થી 50 વચ્ચેના કેટલાક અંક નક્કી કરો. એટલે કે 10 થી 50 ની અંદર કેટલા અંક નક્કી કરો તેમને ખાનામાં લખો. તે અંકને શું કરવાનું છે તમારે ખાનામાં લખવાના છે. કોઈ અંક ફરીવાર ન લખો. કોઈ અંક ફરીવાર લખવાનો નહીં. 27 અને 12 નો સરવાળો કરો. 27 અને 12 નો સરવાળો કરવાથી મળતી સંખ્યા પર ચોકડી કરો. એ 27 અને 12 એમાં શું આવશે 27 વત્તા 12 નો સરવાળો કરીએ તો કેટલા આવશે પણ અહીં 39 આવશે. જો 7 ને 8 9 અને 2 ને 3 એટલે 39 આવશે. તો જે અહીંયા આગળ પાન નંબર 120 પર અહીંયા આગળ જે આપેલું છે અહીંયા આગળ એની ઉપર એનો 39 નંબર છે ત્યાં ચોકડી કરવાની રહેશે તમારે. 27 વત્તા 10 બરાબર 37 અને બીજા 2 ઉમેરતા 39 થાય. એટલે 27 ની અંદર 10 ઉમેરે એટલે 37 થાય અને એની અંદર 2 ઉમેરે એટલે 39 થાય. તો આ રીતના તમારે આગળ નંબરને ધપાવવાની છે એટલે આગળ
એ કરવાની છે એટલે તમને પણ મજા આવશે. ચાલો 39 ઉપર ચોકડી કરો. જે બધા જ અંકો પર સૌથી પહેલા ચોકડી કરશે તે વિજેતા ગણશે. જેમ કે વધારે ચોકડી કરશે વિજેતા ગણાશે. હવે તમે આ રમત રહસ્યા માટે પૂરી કરો. તમારા શિક્ષક કે મિત્રોને સરવાળો કરવા, બે સંખ્યા બોલવા માટે ચકાચક ટોળી. ચકાચક ટોળી એટલે કે જે ચોખ્ખું ચકાચક કરે એની ટોળી છે. ચકાચક એટલે ચોખ્ખું અને ચમકતું. ચકાચક એટલે ચોખ્ખું અને ચમકતું. ચકાચક ટોળી એવા છોકરાઓની ટુકડીનું નામ છે કે જેઓ તેમને બગીચા સાફ કરવાનું કામ કરે છે. ચકાચક ટોળી કોને કોને કહેવાય કે જે આખું આમ કે સ્કૂલનું સ્વચ્છતા રાખે અને ચોખ્ખાઈ રાખે એ ટોળીને ચકાચક ટોળી કહેવામાં આવે છે. આપણે સ્કૂલમાં શું કરવાનું, ટુકડી બનાવવાની છે. સ્કૂલમાં એક ટુકડી બનાવવાની, 10 કે 12 છોકરાની ટુકડી બનાવવાની છે. આજે એમનો વારો છે એ બાળકનો કે નંબર 1 ની ટુકડીનો વારો છે. 10-12 જે ભેગા થયા હોય કે આજે ચકાચક ટુકડી એટલે કે એને આખો બગીચો અથવા જે શાળાનું જીવ પણ હોય એનું આજે દેખરેખ રાખવાની છે કે 10-10 જણે ક્યાંય પણ કચરો પડેલો ન હોય ને આપણી શાળા ચોખ્ખી જનાર હોય એ રીતના એનું એને માર્ગદર્શન આપવાનું છે. એટલે એ રીતના શાળા પણ આપણી સ્વચ્છ રહે અને શાળા પણ આપણે સ્વચ્છ રાખવી જોઈએ. હવે પાન નંબર 122 પર જુઓ. શ્રેયા પૈસા ભેગા કરે છે. પાન નંબર 122 ઉપર શ્રેયા અહીંયા પૈસા ભેગા કરે છે. તો કેવી રીતના કરે છે એ તેની ડાયરીમાં લખે છે. મહિનાના અંતે શ્રેયા પાસે કેટલા પૈસા વધે છે તે શોધવા શ્રેયાને મદદ કરો. હવે એની ડાયરી બનાવી છે. એ ડાયરીમાં ઓક્ટોબર માસનું લખેલું છે. કયા માસનું? ઓક્ટોબર માસનું લખેલું છે. 3 ઓક્ટોબરે રૂપિયા 60 ભેગા કર્યા. અને કેટલા ભેગા કર્યા? 3 ઓક્ટોબરે 60 રૂપિયા ભેગા કર્યા. 7 ઓક્ટોબરે એને 60 રૂપિયા ભેગા કર્યા. હવે એને 7 ઓક્ટોબરે 18 રૂપિયાનો સાવણનો ખરીદ્યો. હવે 60 રૂપિયા ભેગા કર્યા ને અને 7 ઓક્ટોબરે 18 રૂપિયાનો સાવણનો ખરીદ્યો અને 12 ઓક્ટોબરે 50 રૂપિયાની ફિનાઇલની સીસી ખરીદી. તો 18 રૂપિયાનો સાવણનો અને 25 રૂપિયાની ફિનાઇલની બોટલ. તો જુઓ 18 રૂપિયાનો સાવણનો એને ખરીદ્યો, 18 રૂપિયાનો સાવણનો અને ફિનાઇલની સીસી કેટલાની છે? 25 રૂપિયાની ફિનાઇલની સીસી. ઓક્ટોબરે આપણે બનાવેલા કાર્ડમાં 27 રૂપિયા ભેગા કર્યા. 60 રૂપિયા તો હતા ને એની પાસે, અહીંયા 60 રૂપિયા હતા. હવે પાછા 27 રૂપિયા એને ભેગા કર્યા છે. 60 રૂપિયા હતા અને પાછા કાર્ડમાંથી 27 રૂપિયા ભેગા કર્યા છે. એટલે અહીંયા 7 આવશે અને 6 7 ને 8 કેટલા થયા? કુલ અંકે કુલ કેટલા ભેગા કરેલા રૂપિયા? 87 રૂપિયા છે. કુલ ભેગા કરેલા રૂપિયા કેટલા છે? કુલ ભેગા કરેલ અંકે રૂપિયા કેટલા છે? 27. કુલ ભેગા કરેલ રૂપિયા કેટલા છે? કુલ ભેગા કરેલ રૂપિયા 87 છે. કુલ ખર્ચ કરેલા રૂપિયા, હવે એને શું કર્યું છે? કુલ ખર્ચ તો સાવરનો અને ફિનાઇલની બોટલ ખરીદી. એટલે 8 9 10 11 12 13 2 1 2 3 4 4 43 રૂપિયા ખર્ચ કર્યો ને. કેટલા રૂપિયા ખર્ચ કર્યો? 43 રૂપિયા ખર્ચ કર્યો. 43 રૂપિયાને ખર્ચ કર્યો છે. કુલ ખર્ચ કરેલા રૂપિયા એમ કે 43 છે. તો ઓક્ટોબરના અંતે વધેલા રૂપિયા, હવે જુઓ 87 માંથી આવી રીતના 87 રૂપિયા હતા, હવે એમાંથી 87 રૂપિયામાંથી એમને કેટલા આવી રીતના 43 રૂપિયા ખર્ચ કર્યો ને. તો 7 માંથી 3 જાય તો કેટલા આવે? 4 4 3 7 હવે 4 છે ને, 4 ને 4 8 એટલે કેટલા આવ્યા? 44 રૂપિયા. બરાબર ને? તો આ રીતના તમારે કરવાનું રહેશે કે આ રીતના તમને ખ્યાલ આવે કે એને આટલા રૂપિયા ભેગા કર્યા છે અને આટલા રૂપિયા ખર્ચ કર્યો છે એ તમને ખ્યાલ આવે કે કુલ ભેગા
ભેગા કરેલા કેટલા એમ કે રૂપિયા તો 47 રૂપિયા ખર્ચ કેટલો કર્યો 43 અને ઓક્ટોબર ના અંતે વધેલા રૂપિયા કેટલા છે 44 છે હવે જુઓ પાન નંબર 123 ઉપર ચકાચક ટોળીના બાળકોએ બગીચામાં જળની ગણતરી કરી ચકાચક બાળકો હતા ને ચકાચક ટોળી એટલે કે જે ચોખ્ખું ચણક રાખે સરસ રાખે એટલે બગીચાની ટોળીએ એમ કે જળની ગણતરી કરી તો જળની સંખ્યા આપેલી છે પહેલું જે જળ છે એમાં 90 બીજા નંબરનું જળ છે એમાં 75 બીજું વડનું જળ છે એમાં 82 આસોપાલવનું છે એમાં 68 અને બીજું જળ છે એમાં 94 એટલે અલગ અલગ જળ આપેલા છે એની સંખ્યા આપેલી છે તો આવી રીતના જુઓ પહેલા નંબરનું જળ આપેલું છે ચિત્રમાં આ જળ 90 ના જળ કરતા એમ કે 82 ના જળ વધારે કેટલા વધારે છે તો એના કરતા એમ કે અહીં 90 નું જળ આપેલું છે અને એના પછી કેટલા કયા નંબરનું જળ આપેલું છે 82 નંબરનું જળ તો 90 માંથી 82 બાદ કરીએ તો કેટલા વધે 8 તો કેટલા વધારે એમ કે 8 વધારે હતા સૌથી ઓછી સંખ્યા છે તે જળનું ચિત્ર દોરો તો હવે જુઓ અંદર ચિત્રમાં એ સૌથી ઓછો એમ કે સૌથી ઓછી સંખ્યા કઈ છે તો અહીંયા સૌથી ઓછી સંખ્યા કઈ આવશે 68 આવશે 68 આવશે ને અને સૌથી વધારે સંખ્યા છે તે જળનું ચિત્ર તમારે દોરવાનું છે ચિત્ર પાછું 94 નંબરનું તો એ તમારે એ ચિત્રમાં દોરવાનું છે જગ્યા આપેલી છે ને તે બાજુમાં તમને તો જે પ્રશ્ન છે એની બાજુમાં તમારે એ જળ દોરવાનું રહેશે હવે બીજું 75 નંબરનું જે જળ છે એની સંખ્યા 100 કરવા બાળકોએ વધુ જળ વાવવા તેને કેટલા વધુ જળ વાવવા તો 100માંથી એવી રીતના 75 બાદ કરીએ 100માંથી 75 બાદ કરો તો એનો જવાબ આવે તો 100માંથી 75 બાદ કરીએ તો આપણે 35 જવાબ આવે તો આ રીતના તમારે એના દાખલા ગણવાના છે તો આ પ્રકરણ 14 પક્ષીઓ આવે અને પક્ષીઓ જાય તો આ પ્રકરણમાં જે દાખલા બાકી છે એ તમે તમારી જાતે સારા અક્ષરે કરવાના રહેશે આ પ્રકરણ અહીંયા પૂરું થાય છે.